विद्यार्थी मित्रों नमस्ते। आज आपने धोरण 8 विषय सामाजिक विज्ञान यूनिट नंबर 9 ईस्वीसन 1857 स्वातंत्र्य संग्राम। विद्यार्थी मित्रों आ एकम में आपने घना मुद्दाओ विषे चर्चा करी गया, जेमा 1857 स्वातंत्र्य संग्राम उद्भवना कारणों आपने जोया। बीजू 1857 स्वातंत्र्य संग्राम प्रारंभ अने मंगल पांडे ए मुद्दा विषे आपने चर्चा करी हती। आ उपरांत दिल्ली अने बहादुर शाह जफर साथे आपने जोयुं हतुं कानपुर अने नाना साहेब पेशवा अने खास करीने जगदीशपुरना जागीरदार कुंवरसिंह विषे आपने चर्चा करी हती। हवे विद्यार्थी मित्रों आगळ आपणे जे मुद्दाओ जोवाना छे एना विषे आपणे अभ्यास करीशुं। सौप्रथम विद्यार्थी मित्रों आपने जोईए झांसी अने विरंगना महाराणी लक्ष्मीबाई विषे आपणे आजे जोवानुं छे। तो विद्यार्थी मित्रों झांसी नाम पड़ता ज आपने लक्ष्मीबाई याद आवे, बराबर। एटले कहेवाय छे के लक्ष्मीबाई ए झांसीना महाराणी हता अने एक महान विरंगनाओमां आ लक्ष्मीबाईनो समावेश थाय छे। अंग्रेजोए तेमना दत्तक पुत्रनी गादी उपरनो जे हक अमान्य कर्यो अने झांसी खालसा कर्यो हतो, बराबर। डेलहाउसीनी जे नीति हती खालसा नीति एमां शुं छे तो के जे पुत्र जे राजाने पुत्र ना होय, बराबर, तो के दत्तक पुत्र लई शके नहीं। एटले आ झांसीमां कंईक आवुं बने छे के दत्तक पुत्रनी गादी उपरनो हक अमान्य कर्यो अने झांसी जे राज्य हतुं एने खालसा कर्यो। आथी महाराणी लक्ष्मीबाई पण आ 1857 स्वातंत्र्य संग्राममां पोते जोड़ाया हता अने मक्कमतांथी एमने भाग पण लीधो हतो। ते स्वतंत्र संग्रामना एक बाहोस नेता हता, साथे साथे अंग्रेज अधिकारीओना मते केटलाक सारा अंग्रेज अधिकारीओ पण ए समयमां हता के अंग्रेज अधिकारीओना मते राणी लक्ष्मीबाई 1857 स्वातंत्र्य संग्रामना आगेवानोमां श्रेष्ठ स्त्री नेता हता एवं अंग्रेज अधिकारीओ एमने माहिती आपता जणाव्युं हतुं। तेमने अंग्रेजोनो सामनो करवा त्रीओनी एक लश्करी टुकड़ी ऊभी करी हती। अंग्रेजोनो सामनो करवा एमने त्रीओनी एक लश्करी टुकड़ी पण बनावी हती। तेमने 15 दिवस सुधी मरण्या बनीने खूब ज लड़ायक बनीने अंग्रेज सेनाने वीरता भरी लड़त आपी अने पोतानी झांसीनुं रक्षण कर्युं हतुं। लगभग 15 दिवस सुधी आ टुकड़ी लक्ष्मीबाईनी टुकड़ी अने पोते लगभग 15 दिवस सुधी एमने युद्ध कर्या अंग्रेज सैन्य साथे अने झांसीने रक्षण पूरु पाड्युं हतुं राणी लक्ष्मीबाईए। आ उपरांत आपने जोईए छेवटे एक गद्दार देशद्रोही एमना राज्यमां हतो। राणी लक्ष्मीबाईनो जे द्वारपाळ हतो एक गद्दार हतो, देशद्रोही हतो जे अंग्रेजो साथे मली गयो हतो, बराबर। द्वारपाळ दुल्हाजीना कारणे अंग्रेजो झांसीमां प्रवेश्या अने तेमने झांसी कब्जे कर्युं। द्वारपाळ जे दुल्हाजी हतो એ અંગ્રેજો સાથે મળી ગયો હતો અને તેમણે આ ઝાંસીમાં અંગ્રેજોને પ્રવેશ આપ્યો અને તેમણે ઝાંસીને કબજે કર્યું અંગ્રેજોએ। એ પછી રાણી લક્ષ્મીબાઈ પોતે કલ્પી અને ગ્વાલિયરના યુદ્ધોમાં મહત્વનો ભાગ ભજવ્યો હતો। એમને કલ્પી અને ગ્વાલિયરના યુદ્ધો પણ લડ્યા અને જેથી કરીને આ યુદ્ધોમાં એમને મહત્વનો ભાગ પોતે ભજ્યો હતો। અંતે ભારે શૌર્ય દાખવીને અંગ્રેજ લશ્કરી ટુકડી સામે લડતા લડતા રાણી લક્ષ્મીબાઈ શહીદ બન્યા। રાણી લક્ષ્મીબાઈ વિશે કહેવાય છે કે છેલ્લે અંગ્રેજો સામે લડતા લડતા એ પોતે શહીદ બને છે અને ભારતની વીર નારીઓમાં લક્ષ્મીબાઈનું જે નામ મોખરાનું લેવામાં આવે છે, ભારતની વીર નારીઓમાં મહારાણી લક્ષ્મીબાઈનું જે સ્થાન અત્યારે પણ ભારતના દરેક નાગરિકોના હૃદયમાં એવું જ જોવા મળે છે। હવે આપણે આગળ બીજા નેતા વિશે વાત કરવાના છે, બાહોશ સેનાપતિ તાત્યા ટોપે।
તાત્યા ટોપે એક શું કહેવાય ખૂબ જ મહત્ત્વનું જે પાત્ર આ 1857ના સંગ્રામમાં જોવા મળે છે અને એ પોતે સેનાપતિ પદ જે છે એ પોતે ધારણ કરે છે. એટલે કાનપુરના આગેવાન જે નાનાસાહેબ પેશવાએ સૈન્યની આગેવાની પોતાના બહાદુર અને શક્તિશાળી જે સેનાપતિ હતા તાત્યા ટોપેને આ સંગ્રામ એમના જે સેના છે તો કે એને સેનાપતિ તરીકે એમનું પદ એમને આપ્યું હતું. તાત્યા ટોપે નાણા સાહેબના ખૂબ જ વિશ્વાસુ વ્યક્તિ હતા. વિદ્યાર્થી મિત્રો, એવું કહેવાય છે જે તાત્યા ટોપે છે તો કે નાણા સાહેબના ખૂબ જ વિશ્વાસુ અને ભરોસામંદ એવા એમના વ્યક્તિ હતા. કાનપુર મુક્તિ માટેની સેનાનું સેનાપતિ પદ તાત્યા ટોપે કુનેપૂર્વક સંભાળ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, કાનપુરની જે મુક્તિ માટેની સેનાનું જે સેનાપતિ પદ તાત્યા ટોપેએ કુનેપૂર્વક સંભાળ્યું હતું એ તેમની જિંદગીનું પહેલું સેનાધિપતિ પદ એમને હતું. એમના જિંદગીનું પહેલું આવું સેનાધિ પદ એમને મળ્યું હતું. પણ પછી તો 2 વર્ષમાં તાત્યા ટોપે સમગ્ર દેશની જે સશસ્ત્ર ક્રાંતિમાં છવાઈ ગયા હતા. 2 વર્ષના ગાળામાં તાત્યા ટોપે જે ભારતની સશસ્ત્ર ક્રાંતિ છે એમાં પોતે મહત્ત્વનું સ્થાન અને લોકોમાં છવાઈ ગયા હતા. તેમણે કલ્પીને મુક્ત કર્યું. કલ્પી જે પ્રદેશ હતો તેને મુક્ત કર્યો અને તાત્યા ટોપે જેટલા યુદ્ધો કોઈ સેનાએ લડ્યા ન હતા. વિદ્યાર્થી મિત્રો, કહેવાય છે કે તાત્યા ટોપે જેટલા યુદ્ધો લડ્યા હતા એટલા જે યુદ્ધો કોઈ સેનાએ એ સમયમાં લડ્યા હતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે મહારાણી લક્ષ્મીબાઈ અને બહાદુર સેનાપતિ તાત્યા ટોપે વિશે આપણે પરિચય મેળવ્યો. હવે આગળ આપણે નવા મુદ્દા વિશે આપણે જોવાનું છે તો જોઈએ. આ ઉપરાંત ભારતમાં આપણે જોઈએ તો કે ઉત્તર ભારતમાં બરેલી, બનારસ, અલ્હાબાદ, આગ્રા, આઝમગઢ, ગોરખપુરમાં હિન્દી સૈનિકોએ સંગ્રામમાં જોડાયા હતા. વિદ્યાર્થી મિત્રો, ઉત્તર ભારતમાં બરેલી, બનારસ, અલ્હાબાદ, આગ્રા, આઝમગઢ, ગોરખપુરમાં હિન્દી સૈનિકો પણ આ સંગ્રામમાં પોતે જોડાયા હતા. રાજપૂતાણામાં જોઈએ તો કે અજમેર, નસીરાબાદ, આબુ તથા મધ્ય ભારતમાં ગ્વાલિયર, મંદસૌર, ઇન્દોર, ધારમાં પણ સંગ્રામના દૃશ્યો જોવા મળ્યા હતા. દક્ષિણ ભારતમાં આપણે જોઈએ તો કે સતારા, કોલ્હાપુર, સાવંતવાડી, નારવુડ, ધારાવાડમાં પણ સંગ્રામ જોવા મળ્યો હતો. આમ ભારતમાં જે સંગ્રામ આ ક્ષેત્રોમાં જોવા મળ્યો એ સંગઠિત હતો પરંતુ છૂટોછવાયો જોવા મળ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ અલગ અલગ ઉત્તર ભારત, દક્ષિણ ભારત અને મધ્ય ભારતમાં સંગ્રામ માટેના સ્થળો અહીંયા એ સમયમાં જોવા મળ્યા હતા. મિત્રો, આપણે ખાસ આગળ નવો મુદ્દો જોવાનો છે. ઈસવીસન 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ અને ગુજરાત. વિદ્યાર્થી મિત્રો, 1857નો જે સંગ્રામ થયો હતો એમાં ગુજરાતમાં સંગ્રામનો પ્રારંભ કઈ રીતે થયો હતો એના વિશે આપણે ખાસ જોવાનું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો કે ગુજરાતમાં સંગ્રામનો આરંભ અમદાવાદની જે 7મી લશ્કરી ટુકડીએ જૂન ઈસવીસન 1857માં એનો આરંભ કર્યો હતો. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં આપણે જોઈએ તો કે અમદાવાદની જે 7મી લશ્કરી ટુકડી હતો તેમણે જૂન ઈસવીસન 1857માં સંગ્રામનો આરંભ કર્યો હતો પરંતુ તેને તરત જ દબાવી દેવામાં આવ્યું હતું. એ આરંભ થયો પરંતુ એ જે સંગ્રામ છે એને અંગ્રેજો દ્વારા, સૈનિકો દ્વારા દબાવી દેવામાં આવ્યો. આ ઉપરાંત ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં સંગ્રામ માટેના જે આરંભ જુદા જુદા સ્વરૂપે જોવા મળે છે. એમાં આપણે પંચમહાલના દાહોદ, ઝાલોદ, ગોધરામાં જુલાઈ મહિનામાં સંગ્રામના ઘણા બધા બનાવો બન્યા. પંચમહાલના કયા કયા વિસ્તારો? દાહોદ, ઝાલોદ, ગોધરામાં જુલાઈ મહિનામાં આ બનાવો બન્યા હતા.
સૈનિકોએ લોકોની મદદ વડે સરકારી કચેરીઓ કબજે કરી, પરંતુ છેવટે સરકારી જે દળોએ તેમને હરાવ્યા. વિદ્યાર્થી મિત્ર શું થાય તો કે સૈનિકો લોકોની મદદથી સરકારી જે કચેરીઓ હતી એને કબજે કરી, પરંતુ છેવટે સરકારી જે દળોએ લશ્કરે તેમને હરાવ્યા હતા. પંચમહાલના નાયકડા લોકોનો સંગ્રામ એક વર્ષ સુધી ચાલ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, પંચમહાલના જે નાયકડા જે લોકો છે, નાયકડા જાતિના, તો કે એમનો સંગ્રામ એક વર્ષ સુધી, આ 1857નો સંગ્રામમાં એક વર્ષ સુધી એમનો સંગ્રામ ચાલ્યો હતો. ખેડા જિલ્લામાં જે આણંદના મુખી ગરબરદાસ પટેલે કોળી, નાયકડા વગેરે જાતિના આશરે 2000 લોકોને ભેગા કરીને ખાનપુરના ઠાકોર જીવાભાઈના સાથથી સંગ્રામ છેડ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, ખેડા જિલ્લામાં જે આણંદના મુખી ગરબરદાસ પટેલ હતા તેમને કોળી નાયકડા વગેરે જાતિના આશરે 2000 લોકોને ભેગા કર્યા હતા અને ખાનપુરના ઠાકોર જીવાભાઈના સાથથી એમને સંગ્રામ છેડ્યો હતો. તેમને અંગ્રેજોનો સામનો કરવા માલાજી જોશી અને કૃષ્ણદાસ દવે પણ સાથ આપ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, એમને અંગ્રેજોનો સામનો કરવા માટે ખાસ કરીને માલાજી જોશી અને કૃષ્ણદાસ દવે પણ એમને સાથ આપ્યો હતો. અંતે ગરબરદાસના સાથીઓ પકડાઈ ગયા, તેમને સરકારે તોપને ગોળે ચડાવ્યા. વિદ્યાર્થી મિત્રો, શું થાય છે તો કે ગરબરદાસના જે સાથીઓ હતા, સંગ્રામમાં મુખ્ય કામગીરી કરતા હતા, એ સાથીઓ પકડાઈ જાય છે અને તેમને અંગ્રેજ સરકાર તોપને ઘોડે ચઢાવે છે અને એ રીતે મૃત્યુ પામે છે. જ્યારે ગરબરદાસને દેશ નિકાલની સજા રૂપે અંદમાનની જે જેલ છે તેમાં મોકલી દેવામાં આવે છે અને ત્યાં અંદમાનમાં તેમનું અવસાન થાય છે. બરાબર, અંતે ક્યાં મોકલે છે? દેશ નિકાલની સજા એમને આપે છે અને અંદમાનની જે જેલ છે, બરાબર, ત્યાં એમને મોકલી દેવામાં આવે છે અને ત્યાં તેમનું અવસાન થાય છે. આ ઉપરાંત આગળ આપણે જોઈએ, ઈડરથી 16 માઇલ દૂર ચાંડપ જે ગામ છે એના લોકો નાથાજી અને યામાજીની આગેવાની સ્વીકારી સંગ્રામમાં પોતે જોડાયા હતા. જે ઈડરથી 16 માઇલ જે દૂર આવેલું ચાંડુપ જે ગામ છે એના લોકો નાથાજી અને યામાજીની આગેવાની સ્વીકારી સંગ્રામમાં જોડાયા હતા. ઓખા મંડળ અને બારાડી વચ્ચે જે નંદાણા ગામમાં બ્રિટિશ લશ્કરી છાવણી એ સમયમાં હતી. ઓખા મંડળ અને બારાડી વચ્ચે જે પ્રદેશ છે, નંદાણા જે ગામમાં બ્રિટિશ લશ્કરી છાવણી એ સમયમાં જોવા મળતી હતી. નૌસેનાનો સેનાપતિ ડુણાવન અધીરો બની 4 ઓક્ટોબરની વહેલી સવારે તે સૈન્ય લઈ બેટ દ્વારકાની જે ખાડી છે ત્યાં પહોંચી ગયો હતો. નૌસેનાનો જે સેનાપતિ હતો ડોનાવન, એ અધીરો બનીને 4 ઓક્ટોબરની વહેલી સવારે તે સૈન્ય લઈ બેટ દ્વારકાના જે કિલ્લામાં ખાડીમાં પોતે પહોંચી જાય છે. સામે હતો બેટ દ્વારકાનો કિલ્લો અને ડોનાવને તોપ મારવાનો આદેશ આ કિલ્લા પર આપ્યો હતો. હવે ઘટના કંઈક બને છે આ મુજબ કે વાઘેરો પાસે તો આવી કોઈ આધુનિક યુદ્ધ સામગ્રી ન હતી. ત્યાં વાઘેરો જે જાતિ ખૂબ જ વસવાટ કરતી હતી, એટલે વાઘેરો પાસે આવી કોઈ આધુનિક યુદ્ધ સામગ્રી હતી નહીં. એટલે કિલ્લા પર ધડાધડ ગોળા છૂટવા લાગ્યા તોપમાંથી અને વાઘેરા સ્ત્રીઓએ એ તોપને રોકવા માટે, ગોળાને રોકવા માટે પોતે એક રસ્તો શોધી કાઢ્યો. એમાં શું હતું, તેમને પોતપોતાના ઘરે ગાદલા હતા તે પલાળીને ભીના કર્યા અને કિલ્લા પર આવી. વિદ્યાર્થી મિત્રો, આ વાઘેરા સ્ત્રીઓ શું કરે છે તો કે તેમને જે પોતપોતાના ઘરે જે ગાદલા હતા, બરાબર, જે ગોદડા હતા તે બધા પાણીમાં પલાળી દીધા, ભીના કર્યા અને એ કિલ્લા પર ચડી ગઈ. પુરુષોને કહી દીધું કે તમે હથિયારોની મદદથી યુદ્ધ કરો, અમે તોપના ગોળા ભીજાયેલા ગોડલામાં ઝીલી લઈને ઠંડાગાર કરી દઈશું. પુરુષોને આવી એમને ખાસ ઉચ્ચાર્યું હતું વાક્ય.
સાથે આ ઉપરાંત શું થયું તો કે આ કામ વાઘેરા સ્ત્રીઓ જે કર્યું હતું એ દુનિયાના ઇતિહાસમાં આવું ક્યાંય બન્યું હતું નહીં. આ એક એવી ઘટના હતી જેમાં પોતાના જાનની પરવા કર્યા વગર પણ મહિલાઓએ અંગ્રેજ દુશ્મનોના તોપના ગોળાને ઝીલીને નકામા બનાવી દીધા હોય છે. રાણી લક્ષ્મીબાઈ જેવું જ આ સાહસિક કામ હતું અને આ બધી જે લક્ષ્મીબાઈઓ હતી એ ગુજરાતની લક્ષ્મીબાઈઓ જોવા મળતી હતી. તો કે વિશ્વના ઇતિહાસમાં એક મહત્ત્વની ઘટના બની છે. આવી કોઈ ઘટના ગમે અત્યાર સુધી બની હતી ન હતી અને વાઘેરા સ્ત્રીઓએ આવું એક મહત્ત્વનું કાર્ય કર્યું હતું. તેમને જે તોપના ગોળા છે એને ઠંડાગાર બનાવી દીધા હતા અને એમને નકામી બનાવી દીધા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ વાઘેરા સ્ત્રીઓએ એ ગુજરાતની લક્ષ્મીબાઈ જેવું જ ગુજરાતની લક્ષ્મીબાઈઓ જે હતી જેમને આ લક્ષ્મીબાઈ વીરાંગણા હતી એમના જેવું જ એક મહત્ત્વનું કાર્ય અમને કર્યું હતું. આ ઉપરાંત આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો કે ઉત્તર ગુજરાતમાં પાટણ, ખેરાલુ, ભિલોડા આ ઉપરાંત મુડેટી વગેરે જગ્યાએ જે સ્થાનિક લોકોની સહાયથી સંગ્રામની શરૂઆત થઈ હતી અને આ ઉપરાંત ડિસેમ્બર ઈસવીસન 1858માં સૈન્ય સાથે તાત્યા ટોપે ગુજરાતમાં 15 દિવસ સુધી એમને રોકાણ કર્યું હતું. આ ઉપરાંત લશ્કર પાછળ અંગ્રેજ લશ્કર પાછળ પડતા એમને વાંસવાડાના જે જંગલો તરફ જવાની ફરજ પડી. વિદ્યાર્થી મિત્રો, શું થાય તો કે જ્યારે તાત્યા ટોપે આપણા ગુજરાતમાં 15 દિવસ રોકાયા હતા ત્યારે અંગ્રેજ લશ્કર તેમની પાછળ પડે છે. તેથી તેમને વાંસવાડાના જે જંગલો છે તે જંગલો તરફ ભાગવાની ફરજ પડી હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે 1857ના સંગ્રામમાં ગુજરાતમાં આરંભ કઈ રીતે થાય છે એના સમગ્ર મુદ્દાઓ વિશે સમજ મેળવી. સૌપ્રથમ આપણે એક વખત એ મુદ્દાઓ વિશે જોઈએ 1857નો સંગ્રામ અને ગુજરાત. તો એમાં આટલે ખાસ આટલી બાબતો જોઈ હતી કે અમદાવાદની જે 7મી લશ્કરી ટુકડીએ આ જૂન 1857માં સંગ્રામનો આરંભ કર્યો હતો. પંચમહાલના દાહોદ, ઝાલોદ, ગોધરામાં જુલાઈ મહિનામાં આ સંગ્રામનો આરંભ થયો હતો. સાથે સાથે પંચમહાલના નાયગડા લોકોના સંગ્રામ એક વર્ષ સુધી ચાલ્યો હતો. ખેડા જિલ્લાના આનંદના જે મુખી ગરબરદાસ અને એમને કોળી, નાયગડા વગેરે જાતિઓને એકઠા કરી 2000 લોકોને ભેગા કરી ખાનપુરમાં ઠાકોર જીવાભાઈના સાથી સંગ્રામ છેડ્યો હતો. આ ઉપરાંત આપણે જોઈએ તો કે જે ચાંડુપ ગામ છે તો કે ત્યાં ખાસ કરીને લશ્કરી છાવની અંગ્રેજોની જોવા મળતી હતી અને ત્યાં ખાસ કરીને ઓખામંડળ અને બારાડી વચ્ચે નંદાણા ગામમાં બ્રિટિશ લશ્કરી છાવની આવેલી હતી. સેનાનો જે સેનાપતિ ડોનાવન અને આ દ્વારકાના કિલ્લા પર એ પોતે બેટ દ્વારકા કિલ્લા પર પોતે તોપમારો કરે છે અને વાઘેરા સ્ત્રીઓ એ પોતે તોપના ગોળાઓને નકામ બનાવી દે છે અને વિશ્વના ઇતિહાસમાં એક મહત્ત્વની ઘટના બની હતી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે આ એકમના જે મુદ્દાઓ વિશે જોયું એના વિશે ફરી એક વખત યાદ કરી લઈએ. એમાં સૌપ્રથમ આપણે ઝાંસી અને લક્ષ્મીબાઈ વિશે ચર્ચા કરી, સેનાપતિ તાંતિયા ટોપે વિશે આપણે જોયું, ઉત્તર ભારતમાં બરેલી, બનારસ, અલ્હાબાદ, આગ્રા, આઝમગઢ, ગોરખપુરમાં હિન્દી સૈનિકોએ સંગ્રામ છેડ્યો હતો, અજમેર, નસીરાબાદ, આબુ અને મધ્ય ભારતમાં આપણે ગ્વાલિયર, મંદસૌર, ઇન્દોર, ધાર વગેરે સંગ્રામ થયો હતો. સાથે સાથે દક્ષિણ ભારતમાં આપણે જોઈએ તો કે સતારા, કોલ્હાપુર, સાવંતવાડી, નારગુડ, ધારવાડમાં પણ સંગ્રામ છેડાયો હતો. 1857નો સંગ્રામ અને ગુજરાત વિશે આપણે વાત કરીએ તો અમદાવાદની 7મી લશ્કરી ટુકડીએ જૂન 1857માં સંગ્રામ આરંભ કર્યો હતો. પંચમહાલના દાહોદ, ઝાલોદ, ગોધરા જુલાઈ મહિનામાં સંગ્રામના બનાવ બન્યા હતા. પંચમહાલના નાયકડા લોકોનો સંગ્રામ એક વર્ષ સુધી ચાલ્યો હતો. સાથે સાથે ખેડા જિલ્લામાં ગરબરદાસ પટેલ, કોળી, નાયકડા જાતિના 2000 લોકોને ભેગા કરીને ખાનપુરના જે ઠાકોર જીવાભાઈના સાથી સંગ્રામ છેડ્યો હતો. આ ઉપરાંત ચાંડપ જે ગામ છે તો લોકોએ નાથાજી યામાજીની આગેવાની હેઠળ સંગ્રામ છેડ્યો હતો અને નૌસેનાનો જે સેનાપતિ ડોણાવન એને કિલ્લા પર તોપ ગોળાનો આદેશ આપ્યો હતો. ગુજરાતની લક્ષ્મીબાઈઓ વગેરે સ્ત્રીઓ વિશે આપણે ચર્ચા કરી. ઉત્તર ભારતમાં પાટણ,
ખેરાલુ, ભિલોડા, મુડેટી વગેરે જગ્યાએ સંગ્રામ બન્યા હતા. ડિસેમ્બર 1858માં સૈન્ય સાથે તાત્યા ટોપે એ ગુજરાતમાં 15 દિવસ સુધી રોકાયા હતા અને અંતે અંગ્રેજ સૈન્ય પાછળ પડતા એમને વાંસવાડાના જંગલોમાં ત્યાં એ જંગલો તરફ જવાની ફરજ પડી હતી. તો વિદ્યાર્થી મિત્રો, તમે મને શાંતિથી સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.